ડ્રોપ કેપ ઉમેરવા માટે સૌથી પહેલાં માઇક્રોસોફ્ટ વર્ડમાં પેરેગ્રાફ ટાઈપ કરવો પડે. તો હું રેડીમેડ એક પેરેગ્રાફ ટાઈપ કરી લઉં છું. ઇક્વલ સાઇઝ થોડીક મોટી કરી લઈએ. ઇક્વલ RAND કૌંસ શરૂ કૌંસ પૂરું એન્ટર. આવી રીતે એક પેરેગ્રાફ આવી ગયો છે. હવે અહીંયા જે પહેલો અક્ષર છે એને આપણે ડ્રોપ કેપ મોટો કરવો છે. તો સૌથી પહેલાં શું કરીશું, આટલું સિલેક્ટ કરી લઈએ. ત્યારબાદ જશું આપણે ઇન્સર્ટ મેનુમાં. ઇન્સર્ટ મેનુમાં અહીંયા ટેક્સ્ટ ઓપ્શનમાં ડ્રોપ કેપ ઓપ્શન આપેલું છે, ત્યાં ક્લિક કરો એટલે જો પહેલું નન છે, ત્યારબાદ આવે છે ડ્રોપ કેપ આવી રીતે કે પહેલી 3 લાઈન છે એ ડ્રોપ કેપ થઈ છે. ત્યારબાદ આવે છે આવી રીતે આખી ઇન માર્જિનમાં આવી જાય છે. હવે જો અહીંયા 3 લાઈન વાળો આપણે ડ્રોપ કેપ મૂકી દીધો, પણ એમાંથી જો આપણે 3ની જગ્યાએ 5 લાઈનનો ડ્રોપ કેપ કરવો હોય તો ડ્રોપ કેપ ઓપ્શનમાં જશું. ત્યાંથી જઈ અને લાઈન ટુ ડ્રોપ ત્યાં ક્લિક કરીને આપણે 5 લાઈન આપી દઈશું અને ઓકે આપી દઈશું, એટલે 5 લાઈન વાળો થઈ જશે. ફરીથી ક્યાં ગયા તો કે ડ્રોપ કેપમાં ગયા, ત્યાંથી ડ્રોપ કેપ ઓપ્શનમાં, ને અહીંયાથી જેટલી લાઈનમાં આપણે ડ્રોપ કેપ કરવો છે ત્યાં ક્લિક કરી અને ઓકે. અથવા તો આ બીજો ઓપ્શન લેવું હોય તો આ બીજો પણ ઓપ્શન તમે લઈ શકો છો. તો આ હતું ડ્રોપ કેપ. ઇન્સર્ટ મેનુની અંદર ટેક્સ્ટની અંદર ડ્રોપ કેપ. આનો ઉપયોગ કઈ જગ્યાએ થાય તો કે ન્યૂઝપેપરમાં તમે જોયું હશે કે પહેલો અક્ષર છે આવી રીતે મોટો હોય છે. થેન્ક યુ.